હેલો યુટ્યુબર ફેમિલી, કેમ છો? સૌને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે ઘરનો કામકાજમાં કોઈ પ્રકારનો પાર મારા આવ્યો નથી, કારણ કે મમ્મીનો ફોન આવી ગયો કે તું ફટાફટ ઘરે જાઓ. એટલે અમુક ઘરના બધા અડધા કામ પેન્ડિંગ મૂક્યા છે અને અત્યારે ત્યાં ભરકોડો ચાલુ થઈ ગયો છે. રુચિતાને એક પ્રોબ્લેમ થઈ ગઈ કે પેલા પૂજા ભાભીએ પાર્લર અલગ જગ્યાએ કર્યું હતું, રુચિતાનું અલગ જગ્યાએ. બાબુ ફોન આવ્યો, વિશાલ હવે હું શું કરું, મને કોણ લઈ જશે? આવા થોડા પ્રોબ્લેમ થયા, જોઈએ આવું શું કરે છે. એની વિશે તરફ 10 વાગે ફટાફટ ઘરે પહોંચું. મમ્મીના શું કામ છે ખબર પડે મને. એક નાસ્તો વાસ્તો બનાવ્યો છે કે તું હાલ લે આવતો નાસ્તો વાસ્તો કરીને જા. 100% નાસ્તાનું જશે. હવે દેખો મમ્મીના ઘરે જમવું કે ભાઈ બહાર જમવું કે ત્યાં જઈને જમવું. ફટાફટ તારા પહેલા પહોંચ્યા ઘરે શક્તિમાન કરીને. ચલો હવે ઘરે પહોંચી ગયા. હા મમ્મી જમવાનું રેડી કરી દીધું સર. નહીં ખાધું બાકી? હા ચલો ભાઈ, રાહ જોઈને બેઠે છો. તમે જમ્યા? આમ કર્યું, હા પાડી કે ના પાડી ખબર નહીં મને. અને અત્યારે સરસ લગ્ન થઈ રહ્યા છે, સોંગ બંગ વાગી રહ્યા તો કોપીરાઇટ વગરના, એટલે કાંઈ તકલીફ નહીં. કારણ કે લાઈવ સોંગ છે. એની બસ મમ્મી ત્યાંથી વાસણ કરશે, ત્યાંથી ન્યૂઝ જોઈ લઉં કયા દિવસે કેટલું શું યુદ્ધ કર્યું છે. એ આજે મેં ન્યૂઝ જોયા જ નથી. મસ્ત ન્યૂઝ ચેક કરી લઈએ. મમ્મીએ ડુંગળી સંભાળી, બરાબર? તમે ડુંગળી ઊંઘી. અરે સાચું યાર, ઊંઘવાનું રીઝન એવું હતું, બધું આમાં પેલું સરગવું ના હું સરસો કઈક નાખતી હોય મમ્મી, વિનેગર. એટલે મેં જોયું તો વિનેગર નાખ્યું એટલે મેં સૂંઘી એમ. ડુંગળી સુગંધ સારી એમ. અંદર સંચર નાખ્યું, મરચું નાખ્યું, લીંબુ નાખ્યું. ડુંગળી ધોઈ દે. હા, ડુંગળી ધોવાની હોય, ડુંગળી છોડવાની હોય. ધોઈને કાઢજે. હવે તારે કોઈ દર મારે અડધો કલાક પેલા ખાવાનું હોય ને તો ડુંગળી ને કાઢી દેવાની અને પછી ધોવા નાખી દેવાની. ધોવા નાખેલ બધું ધોઈ દેવાની, પલાળી રાખવાની. ના હોય. 2 વખત 3 વખત ધોઈને પછી મસાલો નાખજે, જે ટેસ્ટ ને એકદમ લાજવાબ આવશે. આવું ટ્રાય કરજો, મેં ટ્રાય કરું. ચલો ભાઈ, સરગવો બનાવ્યો છે અને જોડે હું તલ લઈને આવ્યો છું. હા, રસવાળા પાત્રા. અને આ જે છે ને લાડુ લિક્વિડ છે, પાછું લિક્વિડ લાડુ. જોવો ખબર, આ ડોહા બી ખાય ને તો ઓગળી જાય એવો લાડુ છે. કારણ કે યાર ઘરમાં સિનિયર સિટીઝન ખરા ને 2 જણા, એટલે કડક થઈ જાય તો તમે એકદમ સોફ્ટ બનાવ્યો છે. રાંધું તો કેવી રીતે રાંધું? સોફ્ટ બનાવ્યો છે, સરસ છે. અને હું મેવાણામાં છે ને હું લેવા ગયો તો ખમણ, પણ ખમણ પૂરા થઈ ગયા ને. આની જે ચટણી મમ્મી તો કાજુ માર પાછળ પડી ગઈ, લાવજે. તો મને વિચાર્યું તું ને તારું વિચારેલું મેં યાદ રાખું ને યાર. હે તો વિચાર્યું મેં યાદ રાખું. તમારે લગીન પહોંચી જાય, હમણાં પહોંચી જાય. એટલે અમને ખબર હોય કે કંઈક લઈને જઈએ એમ. સવારે મમ્મીએ દૂધની થેલી મંગાવી હતી, દૂધ લઈને આવ્યો. કાલે હું લઈને આવ્યો તો આ મારું મોંઘું કેટલું પડ્યું એ જુઓ બાબુ, મોંઘું કેટલું પડ્યું એ જુઓ. મમ્મી કે ઉભા રહે આપણે દૂધ લઈને આવ્યો, તો 10 ની દૂધની થેલી લઈને આવ્યો. ઘરેથી નીકળે મને એક કામ કર, 3 બફેલો અને એક મોટી છાસની થેલી લેતો હોય. મેં મમ્મી કે મમ્મી તમે પૈસા આલું કે ના હું લેતો આવું. ચાલો આવું મારે ચોથી માંગવાના પૈસા. 150 રૂપિયા દૂધને છાસ આવ્યો એટલે 10 રૂપિયાનું બચાવ મારા 150 ની ચોટી. બોલો પૈસા થયા, મારે જવું ના પડે. એટલે આવો અમુક ચોટી જાય પૈસા બાપુ. પૈસા ના રડતો ને. આ તો જનરલ એક વાત કરું, જનરલ. તારું ઘર જ છે. હા, એટલે મંગાઈ નહીં બાબુ, ઘર તો મંગાઈ તો નહીં. ડકા તારા મા બાપ છે, ડકા તારા મા બાપ છે. દરની થેલી ભારે પડી જાય મૂકું તો. અમુક ટાઈમે રુચિતા કેમ ચાલ એક કામ કરો, રવિવાર જાઓ ખોટું ગાડી લઈને હોય ના જાઓ, એક્ટિવા લઈને જાઓ. તો એક્ટિવા લઈને નીકળો તો પણ રસ્તામાં ફોન આવે કે નીકળ્યા તો પેટ્રોલ પુરાતા આવજો, એટલે આ કાઠું પડી જાય.
એટલે પેટ્રોલ પૂરીને આવવું પડે તમારે પાસે. જો ભાઈ આ જાડી અત્યારે જમવા બેઠી છે. અરે વાવ ધનુ તમારા બંનેની મહેંદી બતાવો, એક કામ કરો બતાવો. વાવ બંનેની મહેંદી તો ગાઢ. હા બેટા એટલે અહીંયા ક્યાં છુપાવવાનું બેટા? હા અમને આપણે ખાઈ લે પછી છુપાઈ જજે બેટું. હા ચાલ છુપાઈ જો બેટ. હવે તારા ધન રુચિતા અને ધનુ એટલે આ એક જોરદાર થઈ ગયું મેચિંગ. તારું મુએ કરી તું સેમ શર્ટ પણ પેન્ટ મેચ થતું નથી. આજે બે પેન્ટ ચેન્જ કર્યા, બે શર્ટ ચેન્જ કર્યા. ભાઈ અસ્કર તો એક કામ કર, જૂની ટી શર્ટ જ પહેરી લેવા. બોલ બેટા શું સ્કૂલ હિચકો? હા ધનવી આજે તો કેટલા લોકો તૈયાર કર્યા ને? ત્રણ આંટીઓ તો તૈયાર કરી. માં ધનુ નતો. હા જઈશું ને. હા ને જો પાછળ તો ગુલાબનું ફૂલ લગાવ્યું છે ને મસ્ત હેરસ્ટાઈલ તો જોવા. પાર્લર વાળી તો ખુશ થઈ ગઈ હતી ને કોઈ. અને હા ભાઈ હા હાથમાં મહેંદી તો જોવા ભાઈ મસ્ત મહેંદી છે ને. તો ખાઈ લે ચાલ. તો ઓલ તો બધા જમી લીધું છે ઓલમોસ્ટ. શું બનાવ્યું છે? સેવ ટામેટા અને પૂરી અને છાશ. સરસ જમી લો. ચલો બધા ધનીનો ફોટો પાડવાનો છે અને બીજું ચાલુ છે. અત્યારે રુચિતા પેલા બે બટુક લોકોના કપડાં ચેન્જ કરવા માટે જાય. ધનુને હિચકો ખાવો છે અને એના ફોટા પાડવાના છે. સ્ટોપ કરી હિચકો. ઓકે ડન. ધનીનો મસ્ત ફોટો પાડી દો. જો ભાઈ ફોટા મસ્ત લઈ રહ્યો છું. ચલો હવે અત્યારે મુંડનની વિધિ થઈ રહી છે. આ રહ્યો ને અંદર જો મસ્ત અંકલ મોટું હોય. હા ઠંડક સારી છે. ચલો અહીંયા આ લોકોના ફોટા પાડી દઈએ. ચાલ આવતી રેડા બાજુ ધનનો ફોટો પાડો જાડીનો. મસ્ત આવ્યો. તું દોડો આ બાજુ મારે પાછળ દોડો. ભાઈ ગુલાબના ફૂલો જુઓ તમે. સરસ મજાના ગુલાબના ફૂલો. આહા વાવ ધનુ હા ત્યાં નહીં હાર્યા. આટલા બધા મસ્ત ગુલાબના ફૂલ છે. જો એમાંનું એક હતું સરસ મજાનું કે હાર્યું. બે છે. હા તારા માટે ગુલાબના ફૂલ કેટલા બધા લઈને આવ્યા. જો હા ગુલાબ જ છે ને. કજો તારો હા એક જ બાજુ. ચલો ભાઈ ભેંસોના શિંગડા હોય આ લોકોને. ગુલાબના શિંગડા છે આ લોકોના. વરા ફોટો પાડવો તમારો. એ બંનેની મહેંદી તો બતાવો. કાળી ભમ્માર. ભાઈ એ જ મારો કે પપ્પા મારે જનોઈ ક્યારે આવશે. બેટા એ બ્રાહ્મણ હોય ને હે ને એને લોકોને જનોઈ આ મોઢામાં ના મૂકે બોટલ. સમજ આપણે બાબરી આવે તારે બાબરી કરી કે ના કરી? હે ને જેમ આપણે બાબરીનો પ્રસંગ હોય ને નાના છોકરાઓને હે ને તો આ લોકોને બાબરી તારી થઈ તો ગઈ લે. અંબાજી નથી કરી? અંબાજીમાં કરી હતી ને યાદ છે? તું રડ્યો તો હે? ચલો ભાઈ અત્યારે છે ને પીઠીનો પ્રોગ્રામ છે. અત્યારે બે છોકરાઓને એ પીઠી લગાવશે. રિયાન્સ રેડી થઈ ગયો છે. બંનેનું મોડન થઈ ગયું છે. પીઠીનો પ્રોગ્રામ ચાલુ થવાનો છે. હા જો પાટલો તો પાટલામાં ચાલવાનું બધું કરી દીધું છે. બીજો પાટલો આ બાજુ છે. એમાં મૂકજો હજી આપણે ફળો પાકડી એ બધું મૂકી દે. એટલે તમારે શું ફળો ના પકડો અને હાથમાં પકડવું ના પડે.
ખબર ના હોય તો કેવું એ ચોપલી હું કમ્પ્લેનો કરે તું કમ્પ્લેન નહીં કરતી આવું થાય તો કયો વિધિ પીઠી આ પીઠી તો હજુ બાકી આ બધું આપી હું રહે એટલે અમાર હોય એવી વિધિ શું હોય બધું આપવું પડે આવી ખોડો ભરવાનું હોય આવું કરવાનું અચ્છા ચલો હવે અત્યારે પીઠીનો પ્રોગ્રામ ચાલુ થયો પગે બધે લગાવે જુદી જુદી એટલે બધા ત્યાં ચલો બાજુ જોઈ લો બંને જણા હાથ રાખો તમે રાખો બધા ગ્રુપમાં ઓકે ચલો હવે બંનેને પીઠીની વિધિ પૂરી થઈ ગઈ હવે પેલું મામા જોડે એ બધું કરવાનું એ બધું અમને આવશે બેટા આવશે આવશે હું દેખે એ જ માં ચા પી ચાલે તો દીકરા હવે પેલે શું આપે જેવા ત્યાં ઉભા હોય એને પૂછવાનું શું કરી રહ્યા છો બોલો બોલો બોલા એ બોલા એ જો રિયાના પપ્પા ક્યાં જો ને આ તો પૂરા મારા થયા હે ધનુ હવે અત્યારે આ એક વિધિ થઈ રહી છે આ શું થઈ રહ્યું વિધિ આ ઉકરડી કહેવાય પીઠી પછી કરવી પડે બસ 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 વાંધો ચલો ભાઈ બ્રાહ્મણ બાકી અમુક સમાજનું તો કંઈક ક્રિશ્ચન કે ગાળામાં ગાડી કરતા હોય એટલે ગાળો બોલતા હોય એટલે આપણે જે મેરેજમાં જે વિધિ થતી ઓલું માતા લેવાની એ સેમ ટુ સેમ વિધિ થઈ રહી છે હા એટલે આને તો આવી છે બરોબર ની ઊંઘ હા ભાભી એનું ઊંઘ આવી કે તબિયત ખરાબ હે હર હર મહાદેવ હા મેં કીધું તબિયત ખરાબ થઈ ગઈ કારણ કે એનો ઉપવાસ છે ને આજે આ બધા લોકોનો ઉપવાસ છે હવે અમે કોકના ખેતરમાં ઘૂસ્યા છીએ હે આના એરંડો કહેવાય એટલો મોટો ઉગ્યો ને એરંડો કહેવાય આને શું કહેવાય ધનુ કેવી ભેંસનો કલર કેવો ગાઢો હા જો ભાઈ બધા મરચાં વાયેલા હતા ને તે પાકેલા છે અહીંયા આગળ મૂક્યા છે પણ આ છે ને થોડી ક્વોલિટી ડલ થઈ ગઈ છે કારણ કે
જો તમને શ્યામ દેખાતા હશે છે, થોડા શ્યામ થઈ ગયા છે એટલે ક્વોલિટી થોડી ડલ થઈ છે. અત્યારે લગભગ 500-600 રૂપિયા મણનો ભાવ છે. આ શું કહેવાય છે? હા હા ધનુ શું કહેવાય? ઘઉં. અને આને શું કહેવાય? આને ભેજ. ઘઉંમાંથી શું બને તનું? ગોડી શું બને? બોલ તું બોલ. રોટલી બને. આ ભેંસ શું ખાય? ધનુ શું ખાય? ભેંસ શું ખાય? ભેંસ પત્તાઓ ઘાસ ખાય. ઘાસ. હા એ છીક હલે તું હેડ. હા હજુ પાક્યા કાચા બેટા એ તોડીશ નહીં. જો હવે આ બાજુના ઘઉં ઓલમોસ્ટ પાકી ગયા છે અને આ બાજુ થોડા બાકી છે. એનું રીઝન છે કે સૂરજ ભગવાન સૂરજ એથી ઉગે ને એટલે આ છાંયડાના કારણે ઓછા પાકે. અધરવાઇઝ કાં તો એને 15 દાડા 20 દાડા પછી એને તડકાના કારણે આ કદાચ પાછળથી પહેલા અરે ઉગાડ્યા પછી પેલા ઉગાડ્યા એવું પણ બની શકે. અને ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. જુઓ ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. હા એ નીચે ધીરે ધીરે આવો ભાઈ. હા પાકી ગયા ને. ખાસા બધું એરંડા વાયેલા છે અને આ છે મરચાની ખેતી. પેલા લોકો વળી તોડી જ રહ્યા છે. જો ધનવા ટામેટા, જો નાના નાના ટામેટા. હા આ જો ટામેટા છે. આ મરચા છે. આ ટામેટા ખાલી સાઈડમાં કરે છે. જો ધનુ આ રહ્યા ટામેટા. ના હાલ નહીં ખાવાનું. નહીં ખાવાનું બેટા તું. નાની નાની ટામેટીઓ છે. એક મસ્ત નાનું અમથું ટામેટું છે ત્યાં આગળ. હા રાખતા જોડે. આના મરચા છે. અરે બેટા જો આમાં બતાવ. આમાં જો આ મરચા. આ છે ને મારો થોડો રોગ આવી ગયેલો છે. હા રોગ આવી ગયેલો છે. જે પ્રોપર જે ટ્રીટમેન્ટ મળ્યું છે ને પ્રોપર મળી નથી. મૂંગ મરચા પાકી પણ ગયા છે. અને પેલા બધા બહેનો છે ને એ મરચા તોડી રહ્યા છે. હા દીકરા બધા તો નેચરલ છે ને. નેચરલી છે બધું. ટામેટા મસ્ત. એ ક્યાં જાય છે તું? ટામેટી હે ને ટામેટી. હા દીકરા હા એ કાચું બેટા. તારે પાકું ખાવું છે? લે આર્યું પાકું લે. ઓય રમ જો મસ્ત નાની ટામેટી લે. બીજું તોડી આપો બસ. હાલ નહીં ખાવાનું બેટા. ધોઈને આપો ને પછી ખાવાનું. હો દીકરા ચલો આવતો આ બાજુ બહાર અહીંથી આવો બેટા. મરચા બી થોડા લઈ લઈએ. મરચા હું ખાઈએ. મમ્મી નું કરશે મરચાનું? મમ્મી નું કામ નહીં આવે. અરે નહીં આવે બેટા. ચાલ બેટા બહાર આવો. જો ધનિયા ટામેટા લીધા છે ને ટકરા જેવા. ના બસ આવો આપણે ત્યાં આગળ વાડી પાછળ જ વાડી છે. એનો જમણો હાથ પહેલા આમ નંખાવાનો અને પછી માથા ઉપર દિલીન પહેરાવો. યજ્ઞો ફાઇનલી પહેરાવાનો પ્રોગ્રામ ચાલુ થયો છે. ગાવડી છે ને ભાઈ બરોબર છે ભાઈ બરોબર છે. બે પોણી વાળી આગળ કરીને આ બધું આગે ગાડી અડાડે. ભવતી વિજ્ઞાન
જો કે ભાઈ અત્યારે હા ભિક્ષાની તૈયારી ચાલી છે. ભિક્ષા મેં દેવી શું મારા શું આવ્યો વિધિ? આ ભિક્ષા માગ કાશી ભણવા જતો ને પેલા માતા એમ કે મને ભિક્ષા હાલ અને કાશી જવાનું ભાડું હાલે એમ. અચ્છા હા હવે ભિક્ષા દે. હા એટલે ભાડું ને બધું આપશે. પછી આ લોકો છે ને દોડ લગાવશે અને એના જે મામા હશે ને તેને રોકી દેશે. જો નહીં રોકે ને તો આ લોકો પછી કાશી જતા જ રહેશે આ લોકો. અને બળવો દોડે અને સપોઝ ના પકડે આ તો જસ્ટ ખાલી ફોર્માલિટી જો પકડવાની. સપોઝ ના પકડે તો ભાઈ દીક્ષા જ લીધી કે ભાઈ? ના એવું નહીં. દીક્ષા લીધી સંસ્કાર આપણે એના વેદના સંસ્કાર હવા આપીશું. ગાયત્રી ઉપદેશ માટે લેવો હોય તો પેલા યજ્ઞોપવિત ધારણ એટલે યજ્ઞોપવિત ધારણ કરાવીએ આપણે. બરાબર. ગાયત્રી ઉપદેશ આલ્યો. હવે આગળ વેદ નું આવશે તો વેદના 4 મંત્રો અલગ અલગ વેદના ભણીશું. બરાબર. એટલે વેદના સિસ્ટમ ફોલો કરવાની. પણ પછી એના પહેલાના જમાનામાં ભણવા જતા ગુરુજી ભાઈ આપણા બાપ દાદાઓનો રામાયણ મહાભારતના સમય બરાબર. ગુરુના ત્યાં મૂકતા એમ કે એ આ ફોલો કરે એમ. ઓકે. ત્યાં બધી વિધિ ચાલી રહી છે. એટલે બધા જે સગા સંબંધીઓ ને ભિક્ષા પછી આપશે અમને. ધનુ હાલ રેવા દે દીકરા, હાલ રેવા દે બેટા. દરેક સમાજમાં આવું અલગ અલગ રિવાજો હોય ને. બ્રાહ્મણ સમાજમાં આવી જવું હોય શું જ આવી રહ્યું એ જ દીક્ષા નહીં પેલું જનોઈ એવી ને બેટા ઉપરના ચડ એને જનોઈ લેવી છે. જે મારો જનોઈ ક્યારે આવશે એ તો બેટા નિમેશભાઈ બધું તમને પ્રોગ્રામ શીખવાડે છે. આપણે કોઈ કરવાનો વ્યવહાર અમુક છે હે એમના જે ઘરના કુટુંબના એ લોકો જ વ્યવહાર કરે ને દક્ષિણા બધે આપે. આ પકડતું બેટા. પહેલા લાડુ મૂકી અરે એને અંદર આપવાના ને પૂછજે પૈસા ક્યાં મૂકવાના? બળવો દોડાવશે. ચલો ભાઈ છત્રી આવી ગઈ, જો ટોપી પહેરાઈ છે. ટોપી કેમ પહેરાય? ના ના કાશી જાય ને ત્યારે તડકો આવે ને તો એને રક્ષા માટે ટોપી હોય, છત્રી હોય. ઓકે. પછી એ કાળો થાય તો એના માટે એટલે એનો ફેસ કેવો લાગશે એના માટે દર્પણ હોય. અચ્છા. એની કોઈની નજર ના લાગે એનો હતો. છત્રી લીધી હવે જો હેત જોશે કે હું કેવો લાગુ છું એમ. ચના ચના એના ભાઈ નો વારો. ધનુ ગોળ ફરવાનું કર. ચાલ નાખો ફૂલ નાખો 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 આય આય નાખો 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 આય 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 આય.
ચાલો ભાઈ વરરાજ આવી ગયા છે. હવે બળવો દોડવાનો છે. દોડવાનું ક્યાં જવાનું કે ક્યાં ગોમમાં એ સાસુ બહુની કોમેન્ટો ચાલુ થઈ છે સાડીની. તને ગમી ગઈ સાડી? લઈ લેજે ને બાપા, તાર લઈ લેજે ને. હમણાં આપણે મંદિરે જઈએ ને ત્યાંથી લઈ લેજે. મોઢે સોની સાડી મળે ને. હા બા અને મેદી તો બસ જુઓ ધણી ની હરક તો જુઓ કેવી પૂરી મૂકી બેટા. હે બેટા મસ્ત મૂકી ને. તારે મહેંદી હારી આવી કે મમ્મીને સારી આવી? તારી આવી કોઈ ધરુજી મહેંદી થોડી હારી આવે કોઈ. જો આ તો પેલું કાળી ભંબા છે એટલે કાઢી આવી છે કોઈ. હે મારા ધનવે તો દોડી જાય મસ્તંગ કાઢી કાઢી મહેંદી આવી ને બેટા. ચાલો ભાઈ હવે બહાર જવાનું છે. મામા ત્યાં આગળ ઊભા થઈ ગયા છે પકડવા માટે બે છોકરાઓને. તો મામો વાલે તો મામો હોય એનો તો ભાઈ જણુ બેટા સાઈડમાં ઉતરે બેટા. એ સાઈડમાં ઉતરે દીકરો. એ સાઈડમાં ઉતરે મમ્મી જોડે જતો રે. હવે એ તો એના લોકો આધાર છે બેટા કેટલું દોડશે એ લોકો. ના દોડે લાગે ચીતો. જાવ ખસ સાઈડમાં ખસ. એ દોડશે હા સુપર સોનિક. ઝઘડો કરી રહ્યા યાર આવો. મમ્મી રુચિદા ખસી જા કે ગમે તે બાજુ દોડશે એટલે આઘાત રહેજો. પેટમાં ના આઘાત એટલે આ તો ઊંધા દોડ્યા લે ઊંધા દોડ્યા. ગજબ થયું આ તો લે ગજબ થયું આ તો. રેસ રેસ દોડાઈ છો બરાબર બંને આ લોકો તો. એ સાઈડમાં રહેજે દીકરા ગાડી આવો છે સાઈડમાં આવ. ચલો એકને પકડી લીધો. ચલો ભાઈ ખેતરમાં ઘૂસી ગયો. એક પકડાનો છે પેલા બૂટ બૂટ કાઢીને આગળ દોડવા મળે પાછળ દોડ્યા. એ ધીરે બુંપાડ. પેલો ખેતરમાં ઘૂસી ગયો ભાઈ. ખેતરમાં નાખો અને પકડવો જરૂરી છે નકર પછી છે ને જતો રહેશે. કારણ કે થોડા પૈસા બધું પડ્યું છે એટલે તો જબરો નાઠો લે. હે અંદર જ ગયો ને તો સાઈડમાં રહો ગાડી આપણે. એટલે કોઈ પકડવાનું તમે શું કરી રહ્યા હતા? એટલે મામા દોડો નકા કાશી પહોંચી જશો. નહીં પકડો તો કાશી પહોંચી જશે. ભાઈ ગાડી લઈને આવ્યા છે. જોઈએ અંદર જઈએ કેટલે
હા બેટા ના દેખાય માટી ઉડે ને એટલે બૂમ પાડે કથન કથન. ના તું કઈ રહ્યો છે પૈસા મળશે ભાડું મળશે પૈસા લેશું મજા આવશે. એ આ ના પકડે ને પછી કાશી જતો રે બેટા. આ ના પકડાય ને પછી કાશી જતો રે. કાશી એટલે હો કાશી એટલે એ એક ગામનું નામ છે કાશી. એ સિટી જતો રહે ને તો સંન્યાસ લઈ લે એવું હોય કે નહીં બધું કોમેન્ટમાં કહેજો. પપ્પા એરોપ્લેન બીજું. હા બેટા હોય જ એરોપ્લેન તો લે આ તો કોઈ દેખાડો ને ખેતરમાં ઘૂસી ગયા. અલા બાઈકો લાવી હતી કા એ પેલો આયો પકડાનો એ આજુ દોડી રહ્યો આ રહ્યો પકડો એને પકડાનો. ઓ ભાઈ એરોપ્લેન ને ઝૂમ આને તો મામાઓનો ફીન કાઢી નાખ્યું હો. ઝૂમ કરજે પપ્પા. હા બેટા લે આ રહ્યો એરોપ્લેન જો મેં ઝૂમ કર્યું. દુબઈ નું લાગ મને તો. ચલો ભાઈ પકડાઈ ગયું છે ફાઇનલી. એને બહારને બધા આવ્યા છે અત્યારે લેવા માટે. ચલો ભાઈ છોટા બટોકના ગાડીમાં લઈને આવ્યા ચાલો પણ ગાડીમાં પકડ્યા મારી કોઈ નજર લાગી હોય વાત કરે જો ભાઈ આ બે જણા પકડીને લઈને આવ્યા છો તો હવે આને નજર ઉતારવામાં આવશે. મેડમ હવે આવશે લોકોની નજર ઉતારશે. હર હર મહાદેવ. ચલો બે મંદિરમાં હું આવ્યો પણ દર્શન નતા કર્યા. મેં તો થોડો સાંજે તમને દર્શન કરાવું આપણા જોડે બી થઈ જાય આપણે તમને માતાજીના દર્શન પણ કરાવી દઈએ. જય મા ચામુંડામાં. હવે આ લોકોના મંદિરમાં લાવીને દર્શન કરાવશે. હવે અત્યારે છે ને બધાના પગે લાગવા આવ્યા છું. એ તાર ભાઈને વ્યવહાર થઈ ગયો હો. હા એના જોડેથી લઈ લેજે વ્યવહાર થઈ ગયો એડો. ચલો ભાઈ બટાકાનું શાક ચણાનું શાક ભાત દાળ ભાત પૂરી પછી કટલેટ સરકો બેસ પેલા વસ્તુ ખીજા મૂકી દે. અને જો ગાજરનો હલવો. એક વસ્તુ મિસ થઈ ગઈ બોલો શું હશે? લાડવા. ગનો લડ્ડુ નહીં હે બ્રાહ્મણ બધા લાડુ પહેલાં જુઓ એમ. પહેલાં આ બંનેને ખવડાવી દઉં તો આ રીતે સરસના હોલમાં બેઠા વ્યવસ્થા છે. મમ્મી બધા અહીંયા આગળ જમવા બેસી જશે. હા હલવો કોઈ નીચે નહીં બેઠું ખાલી મારા છોકરાઓને ખવડાવવા માટે મારા નીચે બેવું પડ્યું. આ બંનેને પેટ ભરીને ખવડાવી દઉં. હું રૂચિતા ભાઈ છેલ્લે કહીશું. અત્યારે લાવી છે કટલેસ એને બહુ ભાવ હશે કટલેસ હેત માટે. લો ભાઈ આજે એ પૂછીને ખવડાવ્યું કે નહીં? આ ધણિયો એમના કાઢી દે ધણી કે મસ્ત ના પૂછો બે એવા કેવું પૂછજે ધણું કીધું. હા મસ્ત આમાં મદ્રાસન છે અમારે ધણું તો નહીં કોઈ. હા એક થાળીમાં જુઓ હે ને. હા જો કેમ ધણું ડાઈ શકાય. એક થાળીમાં 5 જણા બેઠા. જો કે હજુ હું ખાવાનું નહીં તો આપણે આ લોકોને ખવડાવી દઉં. પેલો દોડ્યો તો ને તો બધી ધણીને ખબર કે તું કોણ કેમ દોડ્યો તો મા બાપ પકડવા આવ્યા હતા ને બધું મને ખબર હે. લાવ દાળ ભાત બીજા. ચલો ભાઈ ફાઇનલ અત્યારે ઘરે પહોંચ્યા. એક ધનુ અહીંયા સૂઈ ગઈ હતી એ તો અહીંયા આવી ગયો. સામાન લઈ લઈએ. અને અમારા સોસાયટીમાં બધા જો મેચ જોઈ રહ્યા છે કેવું લગાવ્યું જોઈ લો. પ્રોપર તમને નહીં બતાવે કે કોપીરાઇટ લાગી જાય છે. ફાઇનલી એ 10:10 વાગે પાવર લેજે બબલું ગયેલ બંધ છે. પાવર નાખી ખબર તું કન્ફ્યુઝન થઈ છે. કેટલીમાં પડી કેટલી જબરી વિલાઈ થઈ જુઓ. કેટલીમાં શું એ ફેવિકિક છે અને પાવર. ચલો ભાઈ એ તને ધનું તો ઘસઘસાટી હોઈ જાય. અને અત્યારે મેચ ચાલી રહ્યો સોસાયટીવાળા મસ્ત પ્રોજેક્ટર મૂક્યો. મહેસાણા ઘણી બધી જગ્યાએ પ્રોજેક્ટર બધી મૂકેલું છે. એલસીડી મોટી સ્ક્રીનો મૂકી છે. ધોબી કાર્ડ મૂક્યું છે. રશિયાઓ છે કે 250 કે 251 જેવો કે ગ્રામ છે. અમે જોતા હતા લાઈવ
મેં બહુ ધ્યાનથી નહીં કારણ કે ગાડી ડ્રાઈવ કરતું હતું એટલે અને સારું એવું રમ્યા છે અને 100% ઇન્ડિયા જીતી ગયેલું છે બરાબર. તો બધાને કોંગ્રેચ્યુલેશન. જય હિન્દ. ભારત માતા કી જય. આવું લગાવ્યું હે જીપ્સી હા શું જીપ સૌથી મોંઘામાં મોંઘું ફૂલ હે પાર્લર વાળા મંગાવો તમને ભાવ કાલે સુગંધ તો આવી જ નહીં. જીપ્સી એવું ફૂલ છે બહુ મોંઘા આવે પૂછી લેજો આટલું તમને આટલું બસે 500-600 રૂપિયાનું. હા પૂછી લેજો કોઈને. તો જરી કે સુગંધ ના આવી. એ બસ આમ લગાવવાના એવા ફૂલ આવે આ ધંધો હાર્યો કરાય હવે જોડે સેટિંગ મને કરી ભાવ દો. એક્ઝેક્ટ નહીં ખબર પણ મોંઘું આવે તો કોઈ પણ પૂછજો કે જીપ્સી કેટલાનું આવે. ચલો ભાઈ કોમેન્ટ આજે જોઈ નથી આજે કાલે બધા રેડ કરીશું. ચલો મળીશું નવા વિડીયો સાથે નવા મોજ મસ્તીની સાથે. ત્યાં સુધી અમને આપણે બધા હિન્દ ભારત માટે કીધે છે વિડીયો ગમે તો ફટાફટ લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ભૂતળને. રાધે રાધે. T20 આપણે જીતી ગયા છે. આજે દિવાળી જેવો માહોલ છે અમારા મહેસાણામાં. જુઓ મહેસાણાની આખા ઇન્ડિયાની અંદર આવો માહોલ હશે 100%. આ બધા જો મેચના રશિયા બધા મેચ જોઈ રહ્યા છે બરાબર. ફાઇનલી આપણે ઇન્ડિયા જીતી ગયું છે. સૌને કોંગ્રેચ્યુલેશન ભાઈ. એડવાન્સમાં કીધું ભાઈ આપણે ઇન્ડિયા જીતી ગયેલું જ છે. જુઓ છે સરસ મને સેલિબ્રેશન અમારા મહેસાણામાં થઈ રહ્યું છે. ભારત માતા કી જય.